સિરીઝ બનાવેલી છે 75 વિડીયોઝની. એમાં એક્સપ્રેશન સાથે તમને ડેલી સેન્ટેન્સનો વિડીયો 75 વિડીયોઝ એક પેનડ્રાઈવમાં મળશે અને મોર દેન 5000 સેન્ટેન્સીસ આ તમને બુકમાં અવેલેબલ હશે. તમે ઓર્ડર કરી શકો છો. સો લેટ્સ સ્ટાર્ટ. વોટ ઇઝ ધ મેટર? વોટ ઇઝ ધ મેટર? વાત શું છે? શું વાત છે? કેમ બે ઝઘડે? વોટ ઇઝ ધ મેટર? શું છે? શું થયું? શું થયું? વોટ્સ ધ મેટર? શું વાત છે? મને કયો તમારી મેટર શું છે? વોટ ઇઝ ધ મેટર? નેક્સ્ટ. શ્યોર, ચોક્કસ તમે મને હેલ્પ કરશો? હા હા શ્યોર, કેમ નહીં, શ્યોર, ચોક્કસ હું તમને હેલ્પ કરીશ. નંબર 3 જોઈ લઈએ. સીટ ધેર, અહીંયા નહીં, ત્યાં બેસો. સીટ ધેર, ત્યાં બેસો. સીટ ધેર, ત્યાં બેસો. નેક્સ્ટ. વાય નોટ, તમે મને હેલ્પ કરશો? વાય નોટ, કેમ નહીં. શું તમે મને બેસવા માટે જગ્યા આપશો? વાય નોટ, કેમ નહીં, બેસો બેસો. શું તમે મને 5 રૂપિયા આપશો? વાય નોટ, કેમ નહીં. નેક્સ્ટ. ગેટ આઉટ, ગેટ આઉટ, ચાલ નીકળ, નીકળ, ગેટ આઉટ. બી ક્વિક, ઝડપ કરો. સાહેબ જલ્દી પેટ્રોલ ભરો ને. બી ક્વિક, બી ક્વિક, ઝડપ કરો. બી ક્વિક. વેરી વેલ, ખૂબ જ સરસ. વેરી વેલ, ખૂબ જ સરસ. શટ અપ, ચૂપ થઈ જા. શટ અપ, શટ અપ, ચૂપ થઈ જા. નેક્સ્ટ. ઓલ રાઈટ, બધું બરાબર છે. ઓલ રાઈટ, એઝ યુ લાઈક, તને જે ગમે. શું બનાવું સાંજે? આજે કારેલાનું શાક બનાવું. એઝ યુ લાઈક, તને જેવું ગમે એવું. શું કરવું? ટમેટાનું શાક બનાવું. એઝ યુ લાઈક, હસબન્ડને કામ આવશે. એઝ યુ લાઈક, તને જેવું ગમે એવું. ઓકે. હાઉ ડુ યુ ડુ, કેમ છો બધા? હાઉ ડુ યુ ડુ, કેમ છો બધા? નેક્સ્ટ. ઇઝ ઇટ યોર પેન? સર તમારી પેન છે? પેન તો. ઇઝ ઇટ યોર મોબાઈલ? ઇઝ ઇટ યોર માઉસ? ઇઝ ઇટ યોર માઉસ? તમારું માઉસ છે? તમારી પેન છે? ઇઝ ઇટ યોર પેન? ઇઝ ઇટ યોર પેન? ઇઝ ઇટ યોર પેન? આ તમારી પેન છે? કોઈને ક્વેશ્ચન પૂછવું હોય ત્યારે યુઝફુલ થાય. વિશ યુ ઓલ ધ બેસ્ટ. આ તમારી એક્ઝામ છે. ઓહ વાવ. વિશ યુ ઓલ ધ બેસ્ટ. વિશ યુ ઓલ ધ બેસ્ટ. વિશ યુ ઓલ ધ બેસ્ટ. હાર્દિક શુભેચ્છા. નેસ્ટી, છી છી, નેસ્ટી. નેક્સ્ટ. સેન્ડ ધી મેસેજ, મેસેજ મોકલો. તું મને મેસેજ મોકલ, હું તને કહી દઉં છું કે બરાબર છે કે નહીં. સેન્ડ ધી મેસેજ, મને મેસેજ મોકલો. સેન્ડ ધી મેસેજ અથવા સેન્ડ મી મેસેજ. નેક્સ્ટ જોઈ લઈએ. કન્સલ્ટ અ ડોક્ટર, શરદી થઈ ગઈ છે, ડોક્ટરને બતાવો. ડોક્ટરને બતાવો, ડોક્ટર સાથે કન્સલ્ટ કર. તને કોરોના તો નથી ને? કન્સલ્ટ અ ડોક્ટર, ડોક્ટરની સલાહ લ્યો. ડોક્ટરની સલાહ લ્યો. કન્સલ્ટ અ ડોક્ટર. ફોરવર્ડ ધીસ મેલ, હા આજ મેલ મોકલ. આજ જે મને આવેલો છે ને મેલ, આ મેલ તું બોસને ફોરવર્ડ કર. ફોરવર્ડ ધીસ મેલ, આ મેલ તું બોસને ફોરવર્ડ કર. આજ છે મેલ જે બોસ માંગતા હતા. ફોરવર્ડ ધીસ મેલ. નેક્સ્ટ. ડાઉનલોડ ફ્રોમ યુટ્યુબ. અરે બહુ મસ્ત સોંગ છે આ તો. અરે આઈ હેવ ડાઉનલોડેડ ફ્રોમ યુટ્યુબ. ડાઉનલોડ ફ્રોમ યુટ્યુબ. અરે હું સો એન્ડ સો વેબસાઇટથી ડાઉનલોડ કરું છું. નહીં નહીં નહીં, ડાઉનલોડ ફ્રોમ યુટ્યુબ. યુટ્યુબથી ડાઉનલોડ કર. ડાઉનલોડ ફ્રોમ યુટ્યુબ. નેક્સ્ટ. પ્લીઝ ફોરગીવ અસ, અમારાથી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો. પ્લીઝ ફોરગીવ અસ, અમને માફ કરી દો, મહેરબાની કરીને. ફોરગીવ અસ. નેક્સ્ટ. ગીવ મી કોલ ઇન ઇવનિંગ, સાંજે મને કોલ કરો. હું અત્યારે બિઝી છું, એક કામ કરો. ગીવ મી કોલ ઇન ધ ઇવનિંગ, મને સાંજે કોલ કરો. ગીવ મી કોલ ઇન ધી ઇવનિંગ, મને સાંજે કોલ કરો. નેક્સ્ટ. ઇન્ફોર્મ ટુ બોસ, શેઠને જાણ કરો. યે ચોરી થઈ ગઈ આપણા તિજોરીમાં, હવે શું કરવું? ઇન્ફોર્મ ટુ ધી બોસ, બોસને ઇન્ફોર્મ કરો. બોસને જાણ કરો, શેઠને જાણ કરો, ચોરી થઈ ગઈ. પોલીસને જાણ કરો. ઇન્ફોર્મ ટુ ધી પોલીસ. ઇન્ફોર્મ ટુ ધી બોસ, બોસને જાણ કરો. પ્લીઝ નોક ધ ડોર, દરવાજાને ટકોરો મારો. ટક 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 ટક. પ્લીઝ નોક ધ ડોર. એમને નહીં આવવાનું અંદર. આગળ શું? પ્લીઝ નોક ધ ડોર. પહેલા દરવાજાને ટકોરો મારો અને પરમિશન લ્યો કે મે આઈ કમ ઇન. એ રીતના પ્લીઝ નોક ધ ડોર, દરવાજાને ટકોરો મારો. નેક્સ્ટ. પ્લીઝ લિસન ટુ મી. પ્લીઝ લિસન ટુ મી, મને સાંભળો બધા. પ્લીઝ લિસન ટુ મી. પ્લીઝ લિસન ટુ મી, મને સાંભળો.
પ્લીઝ લિસન ટુ મી, લિસન ટુ મી, લિસન ટુ મી. ધીસ ઇઝ મને સાંભળો. પ્લીઝ ક્લોઝ ધ ડોર. ઓકે, પ્લીઝ કમ ઇન. અંદર આવી જા. હા, ઓકે. પ્લીઝ ક્લોઝ ધ ડોર. હવા બહુ આવે છે. પ્લીઝ ક્લોઝ ધ ડોર. હવા બહુ આવે છે. પ્લીઝ ક્લોઝ ધ ડોર. હા, વેરી ગુડ. નેક્સ્ટ, રિમાઇન્ડ મી ફોર એવર. મને યાદ રાખજો હંમેશ માટે. રિમાઇન્ડ મી ફોર એવર. ટર્ન ઓન ધ ટેપ. નળ ચાલુ કરો. એમને એમ નહીં આવે ભાઈ, પેલા નળ તો ચાલુ કર. ટર્ન ઓન ધી ટેપ. એમને પાણી થોડી આવે, પેલા નળ ચાલુ કર. ટર્ન ઓન ધી ટેપ. જો પાણી ભરાઈ ગયું, પાણી ભરાઈ ગયું. ટર્ન ઓફ ધી ટેપ. ટર્ન ઓફ ધી ટેપ. નળ બંધ કરો. વેઇટ ફોર સમ ટાઈમ. થોડી વાર રાહ જુઓ, હમણાં મારા બોસ આવે. વેઇટ ફોર સમ ટાઈમ. હા, પ્લીઝ વેઇટ ફોર સમ ટાઈમ. મારા બોસ હમણાં આવે. વેઇટ ફોર સમ ટાઈમ. થોડી વાર રાહ જુઓ. વેઇટ ફોર સમ ટાઈમ. થોડી વાર રાહ જુઓ, હમણાં આવશે. ગો ધેર એન્ડ સિટ ધેર. ત્યાં જા અને ત્યાં બેસ. ડુ ઓર ડાય. એની હાઉ આ પ્રોજેક્ટ મને સાંજે કમ્પ્લીટ થયેલો જોઈએ. ડુ ઓર ડાય. કરો યા મરો. આ તો સિચ્યુએશન થઈ ગઈ કરો યા મરો જેવી. ગાંધીજી કહેતા હતા ડુ ઓર ડાય. હવે તો આપણે પાસે કોઈ ઓપ્શન નથી. કા ડુ કા ડાય. ડુ ઓર ડાય. કરો યા મરો જેવી સિચ્યુએશન થઈ ગઈ. ઈસ પાર યા ઉસ પાર. ડુ ઓર ડાય. ક્લીન ધીસ રૂમ પ્રોપરલી. આ રૂમ વ્યવસ્થિત સાફ કરો. આ રૂમમાં આજે પૂજા પાઠ કરવાની છે તો ક્લીન ધીસ રૂમ પ્રોપરલી. ક્લીન ધીસ રૂમ પ્રોપરલી. નેક્સ્ટ, ટેક યોર મની બેક. આ તમારા પૈસા પાછા લઈ લો. મારે તમારું કામ નથી કરવું. ટેક યોર મની બેક. આ મારે તમારું કામ નથી કરવું. ટેક યોર મની બેક. મારે તમારું કામ નથી કરવું. ટેક યોર મની બેક. નેક્સ્ટ, એડ સોલ્ટ ટુ મેક ઇટ ટેસ્ટી. હા, આમાં થોડું મીઠું નાખવું પડશે ટેસ્ટી કરવા માટે. એડ સોલ્ટ ટુ મેક ઇટ ટેસ્ટી. અને ટેસ્ટી બનાવવા માટે આમાં સોલ્ટ ઉમેરવું પડશે, આમાં નમક નાખવું પડશે, આમાં મીઠું નાખવું પડશે. રીડ ધી ઇન્સ્ટ્રક્શન કેરફુલી. રીડ ધી ઇન્સ્ટ્રક્શન. આ યાર મોબાઈલ કેવી રીતના યુઝ કરવો મને ખબર નથી. એટલે જો મેન્યુ આપેલું છે. આ મોબાઈલ કેવી રીતના યુઝ કરવાનું છે મને ખબર નથી. જો આમાં ઇન્સ્ટ્રક્શન બુક આપેલી છે, એને રીડ કરો. રીડ ધી ઇન્સ્ટ્રક્શન. માર્ગદર્શિકાને બરાબર વાંચો. ઇન્સ્ટ્રક્શન જે પ્રમાણે આપેલું છે એ પ્રમાણે વાંચો અને આગળ વધો. ફિલ ધ ફોર્મ ફોર ટ્રેન રિઝર્વેશન. તમારે ટ્રેન રિઝર્વેશન કરવું છે. ઓકે, ટેક ધીસ ફોર્મ. ફિલ ધીસ ફોર્મ ફોર ટ્રેન રિઝર્વેશન. આ ફોર્મ ફિલ કરો ટ્રેન રિઝર્વેશન માટે. ફિલ ધ ફોર્મ ફોર ટ્રેન રિઝર્વેશન. નેક્સ્ટ, સ્ટર ઇટ વેલ. હા, સારી રીતે ગોળ ગોળ હલાવો. સારી રીતે કોઈ રસોઈ બનાવતી વખતે. ઓકે, હવે કામ કરો. આંચને ધીમી કરો અને ગોળ ગોળ ફેરવો. ઓકે, સારી રીતે. ઇટ્સ કોલ્ડ સ્ટર ઇટ વેલ. સ્ટર ઇટ વેલ. નેક્સ્ટ, બીવેર ઓફ ડોગ્સ. મારે નથી આવું ત્યાં. જો અરે વોર્ડ મારેલું. શું? કૂદતો છે સાવધાન. બીવેર ઓફ ડોગ્સ. બીવેર ઓફ ડોગ. હું નહીં આવતો. આઈ ડોન્ટ વોન્ટ ટુ કમ. બીવેર ઓફ ડોગ્સ. કૂતરાથી સાવધાન. નેક્સ્ટ, મીટ મી ટુમોરો. મને આવતીકાલે મળો. મીટ મી ટુમોરો. ટુડે આઈ એમ વેરી બિઝી, સો મીટ મી ટુમોરો. મને આવતીકાલે મળો. નેક્સ્ટ, ડોન્ટ ડિલીટ ધીસ ફાઇલ. આ ફાઇલને ડિલીટ નહીં કરતા. આ ફાઇલને ડિલીટ નહીં કરતા. ડોન્ટ ડિલીટ ધીસ ફાઇલ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફાઇલ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફાઇલ. સો ડોન્ટ ડિલીટ ધીસ ફાઇલ. નહીતર બોસ ચોપ કરી નાખશે. ઓકે, નેક્સ્ટ, ડોન્ટ ટચ ઇટ. ધીસ ઇઝ કોરોના. આમાં કોરોના છે. ડોન્ટ ટચ ઇટ. એને ટચ નહીં કરતા. ઓકે, પહેલા હેન્ડ વોશ કરો. પહેલા તમારા હાથ સેનેટાઈઝ કરો અને પછી ટચ કરો. ડોન્ટ ટચ ઇટ. ત્યાં સુધી એને ટચ કરતા નહીં. ડોન્ટ ટચ ઇટ. એને ટચ નહીં કરો. ડોન્ટ ટચ ઇટ. નેક્સ્ટ, વોશ યોર હેન્ડ વિથ સોપ. તમારા હાથ સાબુથી ધુઓ પછી અંદર એન્ટ્રી મારજો. વોશ યોર હેન્ડ વિથ સોપ. વોશ યોર હેન્ડ વિથ સોપ. તમારા હાથ સાબુ વડે સાફ કરો. ડોન્ટ આસ્ક એનીથિંગ. મને કંઈ પણ પૂછો નહીં. હું નથી કહેવાનો કાંઈ તમને. આઈ ડોન્ટ વોન્ટ ટુ સે એનીથિંગ. ડોન્ટ આસ્ક મી એનીથિંગ. મને કંઈ પણ પૂછો નહીં. નહીં, હું કાંઈ નહીં કહું. ડોન્ટ આસ્ક મી એનીથિંગ. તારે પૂછવું હોય તો ફલાણા ભાઈને કહીને કે. તારે પૂછવું હોય તો એને જઈને કે. બાકી ડોન્ટ આસ્ક મી એનીથિંગ. મને કંઈ પણ પૂછો નહીં. નેક્સ્ટ, ડોન્ટ મૂવ. હલ નહીં તું. ડોન્ટ મૂવ. ઓકે, નહીં. ડોન્ટ મૂવ.
નહીં નહીં હલો નહીં હલો, ડોન્ટ મૂવ, નહીં હલો ભાઈ, ડોન્ટ મૂવ, હલો નહીં, ડોન્ટ હેઝિટેટ. થોડા સાંગીલા, થોડા પૈસાની જરૂર છે, અરે અરે માગો માગો, ડોન્ટ હેઝિટેટ. એમાં તમે મૂંઝાશો નહીં, તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ડોન્ટ હેઝિટેટ, મૂંઝાશો નહીં, ડોન્ટ હેઝિટેટ. તમને ક્યારે બી હેલ્પની જરૂર પડે, ડોન્ટ હેઝિટેટ, મૂંઝાશો નહીં, ગભરાશો નહીં, ડોન્ટ હેઝિટેટ, મૂંઝાશો નહીં. ડોન્ટ બોર્ડ ધી મૂવિંગ બસ, ચાલુ બસમાં ચડવું નહીં, ડોન્ટ બોર્ડ મૂવિંગ બસ, ચાલુ બસમાં ચડવું નહીં, વાગી જશે. ડોન્ટ બોર્ડ મૂવિંગ બસ, ચાલુ બસમાં ચડવું નહીં. નેક્સ્ટ, ડોન્ટ મિસ ધીસ ઓપોર્ચ્યુનિટી. ઇંગ્લિશ શીખવા માટેની જોરદાર ચેનલ છે, ઇંગ્લિશ શીખવા માટેની ફર્સ્ટ ક્લાસ ચેનલ છે. તો વોચ માય વિડીયોઝ એન્ડ ડોન્ટ મિસ ધીસ ઓપોર્ચ્યુનિટી. આ બહુ મસ્ત તક છે ઇંગ્લિશ ભણવાની, તો ડોન્ટ મિસ ધીસ ઓપોર્ચ્યુનિટી. આ ઓપોર્ચ્યુનિટીને મિસ કરવી નહીં. મને જોબ લાગી ગઈ છે, જોબ ક્યાં છે? જોબ મારી કેનેડા છે. વાવ, વોટ અ સુપર ઓપોર્ચ્યુનિટી. પણ મને એવું લાગે છે કે યાર મારા ફેમિલી મને ના પાડશે. અરે ડોન્ટ મિસ ધીસ ઓપોર્ચ્યુનિટી. કેવી તને ઓપોર્ચ્યુનિટી મળી છે, આ તકને ચૂકશો નહીં. ડોન્ટ મિસ ધીસ ઓપોર્ચ્યુનિટી, આ તકને ચૂકશો નહીં. ડોન્ટ બ્લેમ ઓન હિમ, તેના પર આરોપ નહીં મૂકો. ડોન્ટ બ્લેમ હિમ, એના પર એને આરોપ નહીં આપ, ખોટો એના પર વાત નહીં કાઢે. ડોન્ટ બ્લેમ ઓન હિમ, એનો આરોપ નહીં, એના પર આરોપ નહીં મૂક, એનો વાંક નહીં કાઢ. લેટ્સ કામ ડાઉન. શાંત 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 ભાઈ, બાય બાય, શાંત. કામ ડાઉન, કામ ડાઉન. હાથ પછી પડે એટલે મોઢેથી વાત કરે. કામ ડાઉન, શાંત થઈ જા બેટા, કામ ડાઉન, શાંત થઈ જા, પછી ડિસિઝન લે. શાંતિથી વિચાર કર, કામ ડાઉન, શાંત થઈ જા. સીટ પ્રોપરલી, વ્યવસ્થિત બેસો. સીટ પ્રોપરલી, આડાવડા નહીં થાવ. સીટ પ્રોપરલી, વ્યવસ્થિત બેસો. સીટ પ્રોપરલી. લાસ્ટ, ઇટ્સ ડન. પતી ગયું 50 ક્વેશ્ચન્સ. ઇટ્સ ડન. હા, પતી ગયું 50 ક્વેશ્ચન. ઇટ્સ ડન. હો, મારું કામ થઈ ગયું. ઇટ્સ ડન. ઇટ્સ ડન. ઇટ્સ ડન. મારું કામ થઈ ગયું. ઇટ્સ ડન. કોઈ કામ પૂરું થઈ જાય, ઇટ્સ ડન. એન્ડ સી યુ ઇન ધ નેક્સ્ટ વિડીયો નંબર 4. ઓકે, તો આઈ હોપ તમને જે હું એક્સપ્રેસ કરીને હું જે ભણાવું છું, તો આઈ હોપ તમને સમજાતું હશે. જો આવી રીતે હું ભણાવું અને તમને પસંદ હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં યસ કહી દેજો કે યસ સર, આ રીતે મને ચાલશે, આ રીતે અમને ચાલશે. તો હું એ રીતે ડેલી સેન્ટેન્સ તમને હું ભણાવું. અને આવા 75 વિડીયોઝ છે અને 5000 સેન્ટેન્સ મારી પાસે છે. સો યુ કેન demand from me, you can purchase from me, you can buy from me. Okay, so thank you very much. Jai Jai Garvi Gujarat.